જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અમે જો સવારમાં ઉઠી તો વરસાદ આવતો હતો. પછી અમે કીધું હાલો આપણે આજ નાવાની ટીકડી લઈ લેવી. અને આ બધા ટેણિયા જો નાયા વગરના ચોપાટ રમતા. ચોપાટ નથી, એમ તો લૂડા જેવું હતું. લૂડો મસ્ત રમતા હતા. આજે ચીટિંગ કરવાનું પ્લાનિંગ બનાવે છે. પણ તમને આવડે છે રમતા? કમેન્ટ કરજો જરાક. જો આવી ગયા 3. અમારા માસા ગાઈડ કરે છે કે આવી રીતે ચલાવજે. અને આ મારા મામાને કરે છે જામફળી. બહુ જ મસ્ત આવે છે. નાના હોય પણ બહુ જ મીઠા. અમે થોડી વાર કીધું હાલો તોડીને લેવી થોડાક. પછી અમે બધે જામફળી પાસે ગયા. અને આ જો મારા માસા ચડ્યા છે. હા, જમરૂખ ચોર. પછી આ વરસાદ આવ્યો એટલે મસ્ત વાતાવરણ હતું. મેં પવનચક્કીનો વિડીયો લઈ લીધો થોડી વાર. પછી મેં કીધું લાવો વિડીયો અપલોડ થાય ત્યાં સુધી હું ડાન્સ કરું છત્રી સાથે. ડાન્સ કરું પછી મેં કીધું હાલો જમવા બેસી જાય. અમે બધા જમવા બેસી ગયા. ખાલી મારા સગા મામા માસી છે. અમે એટલું પરિવાર મોટો છે એમ તો મારા મોસાળમાં. પછી મારો ભાઈ કે હવે હું જાઉં. મેં કીધું સારું તમે નીકળો. પછી હું સિંગના ઢગલા પર બેસી ગઈ અને સિંગ મસ્ત મસ્ત વીણી ભરી લીધી ફટાફટ. અને પછી અમે રેડી થઈને કમ્પ્લીટ કરીને પછી મેં કીધું હાલો મામા અમે નીકળી ગયા. અને હું સોંગ ગાતી હતી સાંભળો. પછી મેં મારા ગામની અંદર આવીને પછી મને પાછી એક મસ્તની પવનચક્કી એકદમ નજીકથી દેખાણી. મેં કીધું લાય પાછો વિડીયો લઈ લઉં. એટલે એકદમ મસ્ત સિનેમેટિકમાં લઈ લીધો. ખબર નહીં આવ્યો કેવો, તમને કેવો લાગે ખબર નહીં. ત્યાં હું ઘરે પહોંચી ગઈ. મારા મોટા પપ્પા બનાવતા હતા ખીચડી. એ ખીચડીના કારીગર મારા જીજુ કે લે થોડોક હું ત્યાં સપોર્ટ કરી લો, વિડીયો ઉતારો, બાકી કાંઈ નહીં. મારી દીદી, ભાભી ને ભાઈ ત્રણેય મસ્ત કટિંગ કરતા હતા. જેનું એકદમ મસ્ત ચોખ્ખું કટિંગ કર્યું હતું એને. પહેલી વાર મેં તો આને કામ કરતા જોયું એટલે મારા ભાઈને. પછી બે થઈને પાણી કે હાલો નાખી દી. મેં કીધું લાય હવે હું ઉપર જાઉં. મસ્ત વેધર હતું તો મેં થોડુંક આ વેધરનો વિડીયો લઈ લીધો છે ને. સુપર એકદમ. આમાં રામ મંદિર અમારે બતાવવું મારે જરૂરી છે કેમ કે મને બહુ ગમે. મસ્ત અને થઈ ગઈ પછી ખીચડી તૈયાર. તમે તો હાલો નીચે વહી જાય તો મસ્તીનું દહીં અને ખીચડી અને લીલા કાંદા. આ મોજ પડી ગઈ. તમે પ્રોગ્રામ કરો છો આવો કોઈ? તમારા ઘરે કોઈ છે એવા વડીલ કે જે બનાવે? જો કાજુ ને આવો તે બધું નાખે ને મસ્ત એકદમ વેજીટેબલ ખીચડી બનાવી હતી. અને દહીં સાથે બગડાટી બોલાવી દીધી ખાવામાં. ફૂલ